રતિયા ભલે ના ખેલ માટે કોઈ સોરાથી દેવની રે ને સોટ જીવન થાય તેથી મરા તો ઉભા કરે હિરિયાના સુનિહારે રેતી હો મારી હાથોડીમાં નીકળતા બોલા તારો રે રે તારે રે મન મારી કોરડ ના ઈદાર ઓલો વાઘરી કોઈ હવે મારી નવાડી
નક્કી નહીં ગો મારા ચારિયલ ઝૂંપડાની માયા મૂકી એ મારી મેરડી ના જીંદગી નહીં માયા મૂકી એ મારા રાખના ઘરના રખો બા મારી મેલડી મૂકી હો મારા બગીચાનો માલમી મારી દેવી એ મારા ફનારનો મામદાર ક્યાં ગઈ મારા વગર પૈસાનો વકીલ વગર પૈસા નો રે વકીલ સુખમાં મેંડા મેલડી તાવડા કર્યા છે બાપા પણ રાજા એ મારી રાજા લીએ પાડ્યા એ રાજાનો મારી કોઈ ખરાખરી નો ખેલ લીના બાપ દાદા એ કુગળ નો ગાંઠિયા મુંજા પાત્યા હોય હાથોડીમાં હવન કર્યા હોય એના કળમાં કેમ મારી મેલડી ખમકારો કરે નહીં મેલડી કરે રે મરી બાપા એને મારી ગુગળ ના ગાંઠિયાની ક્યાં મારી જન મારો કાય ગઈ મારી દેવી એકાદો ભાઈ દુકાનમાં ગોઠીએ મેલડી બાપા ચાક દઈ દીધી બાપા દરિયા ટોળિયા કાંદો દેવી સિંધુડા સાઈર માં સતાઈ ગઈ એ કા મેલડી વણ બેહીન બાપા ચાક હોઈ ગઈ આઈ મારી હિરિયા સુના ધર્મની દેવી એ મારી જગમાલ ના પાવાના વેરાગની એ મારી ગોમત ના મલાદાની મારી મેલડી ખમાવ જગમાલા
જ્યારે જગમાલ દાતર માંડી કાળા તલ એક શીપરા માટે પવનનું ભરી પછારે બીજું શીપરું હાથમાં લઈને તલનો ભૂકો કરી એ ભૂકો ભેળો કરીને તેલ નીતોરીને એમ કાળા તલનો બાપા હવામણ તેલ આવું હવામણ કાળા તલનો તેલ કાઢી હા વીરમ ગામના વડલા મેલડીનો નવરંગો માંડવો રોટલો જગમાલને શું જોતું હા મોર દેવી છે કેલાસની કુંદરી છે માંડવીના મુખની છે આખી રાત ડાકલા વાગે સવાર થાય જગમાલ ખમા કરી પાટમાં બે સપ્તી લોકોને કામે વસર હોય કામે બે અરે દોઢ જાર કરી તારે હવા પોડની સીડો તારે પ્રભાતના પોડની દેવાય કહેવાય દેવી કહેવાય સૂરજના મુખની મેલડી કહેવાય 12 વર્ષની દીકરીના પિંડમાં ખમા ખમા કરતી મેલડી આવ્યો મારી જગમાલ અરે હું દોડ આપું એકમાં 8 નો વસંત બીજી સપ્તીમાં 9 નો વેણ લે મારી જગમાલ હવે બસ મારી જગમાલ માંગી લે હવે રાજ પાટ ગામ ગિરાજ તારે જગમાલ ખમા કરી દાંત કાઢીને કેવા લાગે માં રાજ પાટ ગામ ગિરાજ મારે કાઈ નથી જોતું પણ આગળ કળિયુગ બહુ કઠણ અને કોડું આવે મારી 6 મહિના હું પણ 100 જમણ કોઈ તારા ડાકલા નહીં વગાડ 100 જમણ કોઈ તારું નામ નહીં લે તો મારી કળિયુગમાં તારા નામનો ધર્મનો પાઠ હોય ને આવી ને મારી ખમા કરીને દોડ દે હેઠળ એનો ધર્મ આપણે દોડ માંગી છે નકર આપણા બધાના મોબાઈલ બેલેન્સ વિનાના આપણો અધિકાર નથી તેની પાસે દાજ માંગી આપણી શું કમાઈ પડે જેને ભગવતીના નામમાં છે જેનું દિલડું રંગાઈ હોય જેનું સિંદૂર રંગાઈ ગયું હોય પિંગળ બની ગઈ હોય પણ માં ભગવતીના નામ સિવાય પોતાનો 24 કલાક ધબકારો બીજો હૃદયમાં આવતો નથી બાપા હોય એની આપણે વાર્તાઓ કરીને એના ગુણ ગાઈ અઘોર જંગલમાં નહીયો એ મારો જગમાલ મુખડાને માથે પાવા ચડાવી વગાડવા લાગે ખોનાર નો માવતર મારી દેવી ઉડડ પંખીડું બન્યો ડોકવડા ગઢો કરી કુંડળી બન્યું એ મીઠડા મેરા મર જતી નહીં હો મારું ડંગરું રેઢું મૂકી नहीं हो ये मरद क्या कमल मार नारी मारी देवी जगमाल मुखड़ा ने माथे पावा सदावी वगाड़वा लागे 8 મહિનાની ગીરાહણ બેઠી ગીરો ધીનો વરસાદ વરહે
10-15 ગાઉનો ટોળો જગમાલ ગાવું સારા ઘોર જંગલમાં પાવા વગાડે પણ જગમાલના જ્યારે જોડિયા પાવા વાગતા હોય મેલડીના ઘોડા બોલતો હોય ને પવન પાણી ખીર થઈ જાય અને અસલ મેલડીના નામમાં રંગાણો હોય ને અસલ માતાનો જેને વેરાગ લાગ્યો હોય એ કઈ કઈ મઢની આગળ ઉશિયાળ આહુડા પછાડતો ની માથા પછાડતો હોય લઈ જવું પડે આનું નામ માતા હાથ ખોટલો દીકરો ધ્યાનમાં ન હોય એટલું દેવીના મટડા હમું પોતાનું ધ્યાન હોય હો માં તારા માથે રંગ કેમ ચડી ગઈ રાગની દેવી જગમાલ મુખના માથે પાવા સરાવી વગાડવા લાગણથી જગમાલના જોડિયા પાવા વાગતા હોય પવન પાણી ઠંડી દાવા લાગે આવા સવાની અંદર માતાએ જટાયું પછાડું કાળું ઓટી હાથમાં ત્રિપખાળું ત્રિશુળ લઈ અઘોર જંગલમાં જ્યાં ગાવું સારા જગમાલ યાદ કેવા લાગે ખમા જવાન મારા જગમાલિયા જવાન જગમાલ મુકરાને માથાથી પાવા નીચે મૂકી જેવા લાગે જવાર મારી અઘોર જંગલમાં હું ગાઉં સારું મને જવાર કેનારી કોણ મારી જગમાલ તું મારા માતાના નામના પાવા વગાડ મારી મેરડીને 24 કલાક મને યાદ કર તો મારી જગમાલ હું તારા બાપની દેવ છું પણ જેની પેઢીઓમાં ગુંદા પાપડ્યા હોય અને જેના બાપની દેવ હોય ને અરે બીજી પેઢીએ ખાંડું ન પકડે તો મેરડી નહીં હો વિદ્વાનો ધર્મ પીઢીનો ઇતિહાસ બોલે છે બાપા ને એવા ફોર પડવા મારી જગમાલ તારા બાપની દેવ છું માંગીને રાજપાટ ગામ જીરાસ તારા પાવાના રાગમાં તારા વેણાના સુરમાં હું મેલડી ખમા ખમા કરીને કેવા લાગુ પણ જગમાલીઓ કેવા લાગે મારી મારે રાજે ન જોઈ પાટે ન જોઈ ગામ ન જોઈ જીરાસ ન જોઈ માં અને જો તું માંગવાનું કહેતી હોય ને બહુ તારી ઈચ્છા હોય તો અહીંથી ડોડક ગાવ દંગડું સેટું જીતુડો કરી વાઘરી જેને ગોમત નામની દીકરી છે 7 દીકરા ને એક જ દીકરી છો પણ ગોમતા ને હારા દણ દીદી મારો નાથ નવરો હશે ને ગોમત નું શરીર કર્યું મારા ઠાકરના સાંધો સૂરજ બે દેવ ઘડતા રજકણ બધી એની બાપા ગોમત ઘડ્યો તટેશની વિના રૂપ નો હોય રૂપ હોય ને પાછા ગુણ એવા હોય પૂર્વની કમાઈ હોય એ માજો બહુ તારી ઈચ્છા હોય ને તો ગુરુતાની હારે મારું હરપણ કરી આવે એ મારી જગમાલ ગજબ કર્યો ક્યાં તું જગમાલ ક્યાં ગોમત ના માં પરનું લગ્ન કરી દીધું ગુમટા હારે બીજી તો મારા માં બોન થાય તારા ખમા ખમા કરી મેલની શું કેવો લાગે મારી જગમાલ ઈ સવા રૂપિયો રોકડો લીલી કસકડા દેવી સુંદરી નાળિયેર લઈ જગમાલિયાના ધર્મની માં બની અને મેલડી જીતુડાના દંગા કરે હાલવા નીકળ્યો બાપા તારે શું કેવા લાગે
ખોટા પાનિયા એ મારી આજ ખોટા પડે કોઈ કાજી ના પણ જે લેખમાં મારી જઈ ને આજ કોઈ મીઠા ન થવા દે મારી રાખની બુરીઓ ક્યાં ગઈ મારી મેલડી કાળું જટાયું પછાડું ઓઢે હાથમાં ખાંડુડી શરીર લઈ ગઈ એ રાજા ભારમલિયાને હાથ દીકરી નમળે 12 વર્ષની બાળકી બની પણ ભારમલના વડવાની કમાઈ હતી અને માતા પાસે વરદાન મેળવ્યું તો ભારમલિયા એકડી જો તારા બાપની દેવ તારી વાહિંદા ન વળ તો મને મેળવીને તાજી ન
કમાઈ કોઈની જાતી નથી હો, દિવાલોમાં લખેલું કરેલું કોઈનું ફોગટ જાતું નથી. આમ બાજી તોય ફોગટ નથી. ત્યાં થોડુંક ખાવાનો વારો છે. દાદા ભાર મળી જાય હાથ દીકરા દીકરી નમળે. દાદા કેવા છો બેટા? તમે તો વાઘરી છે. મારું નામ ભારમલ. મારે હાથ દીકરા. દાદા દીકરી છે તો નહીં. દાદા તમે મને ભેળી રહેવા જો ને તમારા ડંગરામાં. આ ભાઈ જાડો ટુકડો બટકો ખાય ને એવું ખાય. હાથે ભાઈ નું બેન થઈ તમારા ડંગરામાં રે. પણ બેટા તારું નામ દાદા મને તો આ બેનની ધરતીએ જેલી મારે માએ નથી, મારે બાપે નથી. મારું નામ નનામી. નનામી ભારમલિયા નંગા માં જેવા ટાકા. એ 12 વર્ષની બાળકી બની જીવન ગુજારવા લાગા. લેણું તો આપણે માણસ રાખ્યું છે, દેવઈ માથે નથી રાખ્યું. એ કામ કરી છે આપણે. અને આપણી જેવું ઓપલો હોય કોઈ નહીં હો ભાઈ. ગણગણતા માસ જવા લાગા. માસ ગણતા જેવા વર્ષો વીતવા લાગ્યા. અમારી નાજના વિહામાં મારા હોનારનો માવતર. 17-18 વર્ષની ઉંમર બાળકીની થાય. અડધી રાતનો ગજરો ભાગે. દાદા ભારમલિયાને કહેવા લાગે, હે દાદા ભારમલ મને ઓળખ ના. બાપા હું નથી ઓળખતો બેટા. દાદા ભારમલ તારા બાપની દેવ છું. તારા વડવાનો ધર્મ તારી પેઢીઓમાં કોની પડ્યું હતું ને. દીકરી થઈને તારા દંગલામાં મારે આવવું પડ્યું. વેજ શું કયો વાઘરી સરોવર શું કયો. જેના મઢમાં મેલડી કુંડાતી હોય ને એને વાઘરીની વિયેતી નો કરાય. કદાચ ખવામાં ફોનાનું ઢગલું રેઠું મૂકીને ભૈયા જાવ ને તાકાત મારી વાત છો અડાઈ. કેવા લાગે દાદા ભારમલ? આ ગામમાં જીવન રબારી રહ્યો ને એ મારો મેળવીનો આપેલો. અને જીવનના બાપને કાંઈ સંતાન નહોતું ને તેથી જીવનના બાપાએ મને મોટો માન્યો કે મારે પારનો સુરાભાઈ દીકરો આપ્યો તો હું તને બુટિયો અત્યારે જીવનના પેશું ગાવું ગાડર બકરા મોટો માલધારી 4 દીકરા આ બધી છો મારી મેલડીનો રસાવે. કદાચ 100 વર્ષ 1.5 વર્ષ લેણું ન લઉં તો હું મેલડી ગઈ હો બાપા. કોઈ કે તાવો માન્યો બહુ મોડું ન કરતા હો ભાઈ. બેટા દાદા ભારમલ તારા બાપ ની દેવ શું જે જીવન રબારી રહ્યો ને એની શોખ મારો બુટિયો લેવા અત્યારે માનો બુટિયો મારી પાંચ થતો હોય અમે દિવાલે 13 બુટિયા બાંધ્યા. કેટલા? 13 બાંધ્યા. એમાં મળી ખાટલી માં હું તો નક્કી કરું ને એ બુટિયા માથા થઈને હાથ દેતી ને તો બુટિયો આપો. નકર આમ તો મારી આજે બુટિયો નથી આપવો ને કાલે નથી આપવો. તારાથી થાય એ કરી લે. કાંઈ મારા ઠાકર થી તો મોટી નથી. ખડ દાંત કાઢી દેવી કેવા લાગે મારી જીવાન.
મારી મેલડી આગળ તારા ઠાકરનો વેગડી કાઈ નો આવો તો મારી આ 13 બુટિયા બાંધ્યા ને એમાંથી કહી દે તો તારો બુટિયો મેં નક્કી કર્યું જઈને માથે હાથ દઈ દે ખમા કરીને મેલડી કેવા લાગે મારી જીવડા મારા મેલડીને બોલ્યા મિથ્યા ન થાય મારા મેલડીને ભાગ્યા ભોય પડે નહીં મારી જીવન કદાચ રોઢોની થળી હોય અને હોનાના સાંજલા છોડવા હોય હું મેલડી છોડું એક દીકરા તો દેવી દેતી હોય પણ ઠોર પરવ આપણે બાજુમાં ડોળિયા ગામ છે રાજા દાદાનું દેવ જેના ભૂવા આપણે ખોડાભાઈ મેવાડા શ્રી અમારે પુંજાલાલ દાફડાની વાત કરેલી એકને હાથે જો બેને તો મંજક મારી મેલડી બોલી ત્યારે હાલમાં આવો બાપા હાથી જેવા બે ભાઈઓ ઠોર પરવ આપણે નજરે જોઈ છે મારી જીવન નક્કી કરી લે હા મારી નક્કી કર્યું અરે મારી જીવણા મારે બુટિયાને માથે હાથ થોડું મેકવા જવું પડે જો મારી જીવણા નક્કી કર્યું હા મારી જો મારી જીવન છો આ બાજુના નહીં છો ઓલી બાજુનો નહીં મસીબા માંડ્યું ત્યારમાં મારો હા હો મારી ત્યારમો તારો મેલડી છે ને પેટમાં હું ફરી કહી દયો બાપા પણ એની પાછળ કમાય હોય તો ભાઈ મારી જીવન ઉભો થાય બુટીઓ દોરીને મારી હું દોરીને દઉં હા મારી જીવન દોરીને દો પણ એનો એક સોનાનો વાળ હોય સોનાનું શેંગડિયું હોય રૂપાનું ખલગડિયું હોય તો જીવન મને દોરી ન દે તારે મેલડી શું કેવા લાગે